નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ દ્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર ફાઇલ અપલોડ તમારી કઈ રીતના થાય છે એનો આપણે પ્રેક્ટિકલ ડેમો PHP ની અંદર આપણે જોશું। સૌપ્રથમ તો આપણે ફોર્મ ટેગ મૂકી દઈએ, એની અંદર મેથડ પોસ્ટ એની અંદર સિમ્પલ આપણે ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ આપણે ફાઇલ અપલોડ કરાવવાની છે એટલે આવશે ઇનપુટ ટાઈપ ફાઇલ, નેમ આપી દઈએ આપણે અપલોડ ફાઇલ, અને ત્યારબાદ આપણે એક બટન લઈ લઈએ, સેવ કરીએ આપણે ફાઇલ ડોટ PHP। અહીંયા જોઈએ તો અહીંથી હું જે ફાઇલ સિલેક્ટ કરું છું બરોબર, ઈ ફાઇલ મારી પ્રોપરલી હું જે ફોલ્ડર આની અંદર ડિફાઇન કરું છું સ્ક્રિપ્ટની અંદર ત્યાં મારી ફાઇલ અપલોડ થઈ જવી જોઈએ। હવે આપણે PHP સ્ક્રિપ્ટ લખીએ, સિમ્પલ પહેલા તો આપણે એક ડિરેક્ટરી ડિફાઇન કરીએ, સિમ્પલ તમારી ડી ડ્રાઈવમાં એ ફાઇલ જે છે અપલોડ થવી જોઈએ એ ટાઈપનું ગોઠવીએ। ત્યારબાદ એક વેરિયેબલ બનાવે $upload ફાઇલ ઇઝ ઇક્વલ ટુ જે આપણે ઉપર વેરિયેબલ બનાવ્યો છે $dir $_ ફાઇલ્સ, અને એની અંદર સિંગલ કોટમાં આપણે જે આ નામ આપ્યું છે ઇનપુટ ટાઈપ ફાઇલ, એ નામ આપણે અહીંયા મૂકશું, અને ત્યારબાદ જે બીજું બ્રેકેટ છે એની અંદર સિમ્પલ તો કે નેમ ડિફાઇન કરશું આપણે, ઇફ કન્ડિશન મૂકીએ આપણે if move _uploaded file, અને એની અંદર સિમ્પલ $_ files, અપલોડ ફાઇલ જે છે એ સિમ્પલ આની અંદર મૂકી દઈએ આપણે, એના પછી નેક્સ્ટ tmp _name આપણે આપી દઈએ $upload file, ત્યારબાદ સિમ્પલ ઇકો આપી દઈએ સક્સેસ, એલ્સ પાર્ટમાં એવું હોય એમાં આપી દઈએ આપણે નોટ સક્સેસ। હવે આપણે બટન લીધું છે તો બટનની એક ક્લિક ઇવેન્ટ બનાવી નાખીએ આપણે, આ જે આપણો કોડ જે આખો લખેલો છે એને આપણે આની અંદર મૂકી દઈએ। હવે ખાસ તમે જ્યારે ફાઇલ અપલોડ નું કામ કરતા હો PHP ને ત્યારે એક વસ્તુ તમારે એડ કરવી પડશે, ઇન્ક્રિપ્શન ટાઈપ।
એની અંદર લખીએ મલ્ટીપાર્ટ સ્લેશ ફોર્મ ડેટા. આટલી વસ્તુ તમારે જે છે એ બાય ડિફોલ્ટ ડિફાઇન કરવી પડશે તમારે. હવે જોઈએ આપણે પ્રેક્ટિકલ. અહીંથી હું ફાઇલ સિલેક્ટ કરું છું. એકાદી ઇમેજ લઈ લઈએ આપણે. ઇમેજ લઈએ અહીંયા, સબમિટ. ઓકે, શું આવે છે? મૂવ અંડરસ્કોર ફાઇલ લાઈન નંબર 10. કે આ ડોટ નહીં આવે, અહીંયા આવશે તમારે કોમા. જો આપણી ફાઇલ જે છે એ સક્સેસફુલી ફાઇલ અપલોડ થઈ ગઈ છે. કઈ ડ્રાઈવમાં એ જોઈએ આપણે. અહીંયા આપણે લખેલી છે ડી ડ્રાઈવ. જોઈએ આપણે, ચેક કરીએ. આ ડી ડ્રાઈવ. જો અહીંયા જોઈ શકો છો ફાઇલ જે છે એ મારી અપલોડ થઈ ગઈ છે. તો આ રીતના તમારે જ્યારે તમે ફાઇલ અપલોડનું કામ કરતો ત્યારે તમારે આટલો કોડ જે છે એ લખવો પડે. ખાસ તમે ફોર્મ ટેગની અંદર આ વસ્તુ જે છે એ લખવી કમ્પલસરી છે. નહીં લખો તો તમારે એરર આવશે. અને એક તમારે ડિફાઇન કરવાનો રહેશે, જ્યાં તમારી ફાઇલ અપલોડ થઈને જવી જોઈએ એ વસ્તુ ડિફાઇન કરવાની રહેશે. અને આ જે આખો કોડ લખ્યો છે એ ફાઇલ તમારી મૂવ થઈને ડાયરેક્ટ એ ફોલ્ડરની અંદર જે આપણે અહીંયા ડિફાઇન કર્યું છે ત્યાં ડાયરેક્ટ પહોંચી જશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.